હે મારા પ્રિય કૃષ્ણ, હે નટખટ કાન્હા, હું માતા બનવાની તૈયારી કરી રહી છું અને મારી કુખમાં એક નવું જીવન ઉછરી રહ્યું છે. આજે હું તમારા ચરણોમાં પૂર્ણ ભાવ અને શ્રદ્ધા સાથે હૃદયપૂર્વક પ્રાર્થના કરું છું. હે માધવ, જેમ યશોદા માએ તમને પ્રેમથી પાળ્યા, તેમ હું પણ મારા બાળકને તમારી કૃપાથી સંસ્કારી, બુદ્ધિશાળી અને પ્રેમથી ભરપૂર બનાવવા માંગુ છું. હે ગોપાલ, તમે માખણ ચોર હતા, નટખટ હતા, પરંતુ તમે સત્ય અને ધર્મના પ્રતીક બન્યા. હું ઈચ્છું છું કે મારા બાળકમાં પણ તે જ પ્રેમ, કરુણા અને ધર્મની ભાવના હોય. હે વાસુદેવ, જેમ તમે અર્જુનને જીવનનું સત્ય શીખવ્યું, તેમ મારા શિશુને પણ સાચો માર્ગ બતાવજો. તે સત્ય, ધર્મ અને ન્યાયના માર્ગે ચાલે અને પોતાના કર્મોથી આ દુનિયાને સુંદર બનાવે. હે મુરલીધર, મારી આ વિનંતી સ્વીકારો. મારા શિશુને તમારી કૃપા, બુદ્ધિ, ધીરજ અને પ્રેમથી આશીર્વાદ પ્રદાન કરો. હે કાન્હા, તમે હંમેશા ધર્મનો માર્ગ પસંદ કર્યો, કઠણાઈઓ સહન કરી, પણ ન્યાયનો સાથ ક્યારેય ના છોડ્યો. હું ઈચ્છું છું કે મારા શિશુમાં પણ તેવી હિંમત અને દ્રઢતા હોય. તે સત્યના માર્ગે ચાલે, અન્યાયથી ક્યારેય ના ડરે. હે કૃષ્ણ, તમે ગીતામાં જે જ્ઞાન આપ્યું, હું ઈચ્છું છું કે મારું બાળક પણ તે જ્ઞાનને આત્મસાત કરે. તે પ્રેમ અને કરુણાથી ભરપૂર હોય, અન્યની સેવામાં સદૈવ તત્પર રહે. હે બાલ ગોપાલ, હું ઈચ્છું છું કે મારી લાડકવાઈ, મારો લાડકવાયો સૌના પ્રિય બને, સૌના દુલારા બને. તે પ્રેમ, ભક્તિ અને સ્નેહથી ભરપૂર હોય, સૌના મનમાં આનંદ લાવે. હે પ્રભુ, મારી આ વિનંતી સાંભળો. મારા શિશુને જીવનમાં સદ્ગુણો અને સત્યના આશીર્વાદ આપો. તેને તમારા ચરણોમાં સ્થાન આપો. તેનું જીવન સુંદર બનાવો. હે માખણ ચોર કાન્હા, કૃષ્ણા, ગોવાલિયા હરિ, વિશ્વનાથ, ક્યાં નામે તમને બોલાવું મારા નાથ. તમારા હજારો નામ છે, પણ મારો વિશ્વાસ તમારા પર અડગ છે. હે મારા કાન્હા, આજ મારી પુકાર સાંભળો, મને સાચો માર્ગ બતાવો. હું તમારો ભક્ત છું અને તમારા જેવા જ નટખટ સંતાનને જન્મ આપવાનો છું. હે મુરલીધર, તમે અમને માતા બનવાનું સૌભાગ્ય આપ્યું છે. મારી આ વિનંતી સાંભળો. મારી દીકરી, મારો દીકરો સૌના લાડકવાયા બને, સૌના પ્યારા બને. તે સત્ય, ધર્મ, પ્રેમ અને ભક્તિથી ભરપૂર હોય. તેમાં તે જ ગુણો હોય જે તમારી લીલામાં ઝળકે છે. તે જ્યાં પણ જાય, સૌના કલ્યાણનો વિચાર કરે. હે દયા નિધાન, તમે અર્જુનના સારથી બની સાચો માર્ગ બતાવ્યો, તેમ મારા બાળકના જીવનમાં પણ સદૈવ પ્રેરણા બનીને રહેજો. હે નાથ, મારું બાળક તમારા માર્ગદર્શનમાં સત્ય, ધર્મ, અર્થ, કામ અને મોક્ષના માર્ગે આગળ વધે. તે અધર્મ અને પાપથી દૂર રહે અને પોતાના સત્કર્મોથી દુનિયાને નવી દિશા બતાવે. હે યશોદાનંદન, હું તમને કોટી કોટી પ્રણામ કરું છું.
મારા પર અને મારા શિશુ પર અને આખા વિશ્વ પર તમારી કૃપા બનાવીને રાખજો પ્રભુ, કૃપા બનાવી રાખજો.